ગુડ મોર્નિંગ મિત્રો. આજની સવારની પ્રેમી સલામ, જય મસીહ કી, પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. પ્રકટીકરણનું પુસ્તક 21મો અધ્યાયનું બીજું વચન, તેને પવિત્ર નગર નવું યરૂશાલેમ કહેવામાં આવશે. નવું આકાશ નવી પૃથ્વી જતા રહેશે, પણ પવિત્ર નગર નવું યરૂશાલેમ એટલે પૃથ્વી પરના યરૂશાલેમને પણ પવિત્ર કહેવામાં આવતું હતું. જેમ સ્વર્ગમાંથી એ ઉતરી આવશે ત્યારે એને નવું યરૂશાલેમ પવિત્ર નગર કહેશે, પણ જ્યારે પૃથ્વી પર પ્રભુ એનું એ મંદિર કે એનું ઘર બનાવ્યું ત્યારે કહે છે કે એને પવિત્ર કહેવામાં આવ્યું છે. પવિત્ર નગર છે, પવિત્ર યરૂશાલેમ છે, એની પવિત્રતા બતાવવામાં આવેલી છે. એટલે જ્યારે જ્યારે પણ યરૂશાલેમને કહેવામાં આવે ત્યારે આગળ પવિત્ર નગર એવો શબ્દ મૂકવામાં આવતો હતો. જો તમે માથીની સુવાર્તા 4થો અધ્યાય અને 5મું વચન જોશો તો ત્યારે શૈતાન જ્યારે ઈસુનું પરીક્ષણ કરે છે ત્યારે એને એટલે કે ઈસુને પવિત્ર નગરમાં લઈ ગયા. પવિત્ર નગર એટલે યરૂશાલેમ, અને યરૂશાલેમને પવિત્ર કહેવામાં આવતું હતું. એવો રિવાજ હતો, એને બહુ પવિત્રતાથી જોવામાં આવતું હતું, કહેવામાં આવતું હતું. અને એ જ પ્રમાણે માથીની સુવાર્તા 27મો અધ્યાય અને 53મું વચન કહે છે કે પછી તેઓ કબરોમાંથી નીકળીને પવિત્ર નગરમાં ગયા, એટલે કે પવિત્ર યરૂશાલેમમાં ગયા એમ કહેવાય. અને નગરને, એ પવિત્ર નગરને, યરૂશાલેમને પવિત્રતાથી જોવામાં આવતું. જેમ સ્વર્ગમાં નવું યરૂશાલેમ પવિત્ર નગર કહેવામાં આવે છે, તેમ પૃથ્વી પર પણ એ જ નામ કહેવામાં આવે છે. દાનિયેલનું પુસ્તક 9મો અધ્યાય 24મું વચન, તારા પવિત્ર નગરને 70 અઠવાડિયા નિર્માણ કરેલા છે. તારા પવિત્ર નગર એટલે પવિત્ર યરૂશાલેમ વિશેની વાત લખેલી છે. હેબ્રીયોના પત્ર 11મો અધ્યાય અને 10મું વચન, કેમ કે તે શહેરનો પાયો છે, જેનો યોજનાર તથા બાંધનાર દેવ છે, તેની આશા તે રાખતો હતો. કેમ કે તે શહેરનો પાયો છે ને તેનો યોજનાર બાંધનાર દેવ છે. એનો અર્થ એમ કે જે પવિત્ર દેવ છે એણે આ યરૂશાલેમ શહેરને કે મંદિરને બાંધનાર ઈશ્વર છે. એટલે એને જે પવિત્ર પ્રભુએ બનાવ્યું એ જ પવિત્ર પ્રભુના નામ ઉપરથી એનું નામ પવિત્ર નામ ધારણ કર્યું છે. અને જ્યારે પ્રભુ પ્રગટ થશે ત્યારે નવું યરૂશાલેમ પવિત્ર નગર આકાશમાંથી ઉતરતું જોયું. આમીન. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, આજે સવારે તમારા પવિત્ર નગર નવા યરૂશાલેમ વિશે અમે અભ્યાસ કરીએ છીએ, ત્યારે પ્રભુ આ અભ્યાસક્રમ, આ વચન અમારા માટે આશીર્વાદિત કરો. પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ, સાંભળો અને માન્ય કરો. આમીન. ગોડ બ્લેસ યુ.